દર્શક મિત્રો, આજે હું તમને સરદાર વલ્લભભાઈ પટેલ ગૌરવગાથા સંભળાવીશ. આજનો મારો વિષય છે સરદારનું ત્યાગ. સરદાર વલ્લભભાઈ પટેલ સૂટ બૂટમાં સજ્જ રહેનારા એવા વર્ણાવી વકીલ હતા. તેઓનો જન્મ એક સામાન્ય ગામડામાં સામાન્ય ખેડૂત પરિવારમાં થયો હતો. તેઓ અમદાવાદમાં એક વકીલ હતા. તેઓ પોતાની કોલર અમદાવાદમાં તે વખતે વકીલ કરતા પણ તેમની કોલર અમદાવાદના ધોબી પાસે ધોળવા બદલે છેક મુંબઈ મોકલતા હતા. તે પરથી તેમના વ્યક્તિત્વનો ખ્યાલ આવી જાય છે. સરદાર વલ્લભભાઈ પટેલને રહેણીકહેણી અને કપડાને જોઈને બીજાની આંખો અંજાઈ જતી હતી. તેઓની રહેણીકહેણીને જોઈને એક અંગ્રેજ અધિકારી પણ શરમાવે એવા પ્રકારની હતી. એકવાર ગોધરા પરિષદનું આયોજન થયું હતું. ત્યારે ગાંધીજી ગોધરા પરિષદમાં જવા માટે જઈ રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ હજુ તેમના નવા પરિચયમાં હતા. તેથી તેઓ સૂટ બૂટમાં આંટા મારતા હતા. ગાંધીજી સાથે જે કાર્યકર્તાઓ કામ કરતા હતા તેમને આ બિલકુલ ના ગમતું. ગાંધીજીએ તેમને ગોધરા પરિષદમાં આવવાનું કહ્યું. બીજા દિવસે તેમને સાબરમતી આશ્રમે સવારે ટ્રેનમાં જવાનું હતું. તેઓ આગલી સાંજે સાબરમતી આશ્રમે પહોંચી ગયા અને તેઓ નરહરી પરીખને મળ્યા અને નરહરી પરીખને પૂછ્યું કે તું કાલે ગોધરા આવવાનો છો? ત્યારે નરહરી પરીખે હા પાડી અને ગાંધીજીએ સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું કે મારા માટે 2 જોડી વધારે ધોતી અને 2 જોડી વધારે પહેરણ લઈ લેજે. ત્યારે નરહરી પરીખે પૂછ્યું કે શા માટે 2 જોડી વધારે પહેરણ અને શા માટે 2 જોડી વધારે ધોતી? ત્યારે નરહરી પરીખે સરદાર વલ્લભભાઈ પટેલ કહ્યું કે બીજી માથાકૂટ ના કર, જેટલું કહ્યું તેટલું કર. ત્યારે નરહરી પરીખે બીજી માથાકૂટ કરી નહીં, છતાં તેમને સમજાયું નહીં કે તેમણે વધારે કપડાં લેવાનું શા માટે કહ્યું. ત્યારે બીજા દિવસે તેઓ ગોધરા પહોંચી ગયા અને જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સ્નાન કરીને પાછા તેઓના કક્ષમાં આવ્યા ત્યારે તેઓ નરહરી પરીખ પાસે ગયા અને તેમને કહ્યું કે જે વધારાના 2 ધોતી પહેરણ અને ધોતી લાવ. ત્યારે નરહરી પરીખે આપ્યા. પછી સરદાર વલ્લભભાઈ પટેલે તે ધોતી અને પહેરણ ધારણ કર્યા અને હંમેશના માટે સૂટ બૂટ એવા વર્ણાવી વસ્ત્રોનો ત્યાગ કર્યો અને હંમેશના માટે ખાદી વસ્ત્ર ધોતી અને પહેરણ પહેર્યા. આ પરથી આપણે શીખવા મળે છે કે 1000 વખત વિચારજો, કોઈનો આશ્ચર્ય કરતાં પહેલાં 1000 વખત વિચારજો, પણ જો કોઈનો ચરણ સ્વીકારું તો પોતાની જાત અને એના વિચારોને એના ચરણોમાં સમર્પિત કરી દેવા જોઈએ. જો કોઈના ચરણોમાં આપણે સમર્પિત થઈ ગયા તો એના વિચારો મુજબ આપણે હાલવું જોઈએ. એટલું કહ્યું તે પછી મને થોડુંક કહેવાનું મન થાય છે કે જેમ બાળકને મા વગર ના ચાલે એ જ રીતે આપણા ભારત દેશને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાન પુરુષો વગર ના ચાલે. અસ્તુ. જય ભારત, જય હિન્દ.